નમસ્કાર મિત્રો, ડ્રીમ કિચનમાં હું મોસમ આપનું સ્વાગત કરું છું. મિત્રો, દિવાળીનો તહેવાર નજીક આવી ગયો છે અને આ તહેવારમાં સ્વીટ ખાવાનું મિજાજ કઈક જોડે છે. અને તેમાં પણ જો ઓછા ઘી અને ઓછી ખાંડવાળી સ્વીટ્સ મળી જાય તો આપણે તેને ટેન્શન ફ્રી થઈને જ ખાઈએ છીએ. તો આજે હું ડ્રીમ કિચનમાં આપની સામે એવી જ એક સ્પેશિયલ રેસીપી લઈને આવી છું, ખજૂર પૌવાના લાડુ. અને આ રેસીપી ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જાય છે, તેથી બનાવવામાં પણ સ્પેશિયલ ટાઈમ કાઢવાની જરૂર નથી. ચાલો બનાવીએ ખજૂર પૌવાના લાડુ. સૌ પહેલા મધ્યમ તાપમાન પર કાચા શિંગડાના શેકી લઈશું. કાચા શિંગડાના શેકાઈ ગયા છે, તેને એક વાસણમાં કાઢી લઈશું. ત્યારબાદ મધ્યમ તાપમાન ઉપર આશરે પોણો કપ પૌવા 1-2 મિનિટ માટે શેકીશું. પૌવા શેકાઈ ગયા છે, હવે ગેસ બંધ કરીશું અને તેને થોડા ઠંડા થવા દઈશું. 20 નંગ એકદમ સોફ્ટ ખજૂરની પેસી લઈશું અને તેના ઢળિયા કાઢી નાખીશું. હવે તેને મિક્સર જારમાં લઈ લઈશું. શિંગડાના શેકીને તૈયાર કર્યા હતા તે ઉમેરીશું. 1/2 ચમચી એલચી પાવડર ઉમેરીશું અને આમાંથી કરકરી પેસ્ટ તૈયાર કરીશું. ખજૂર શિંગદાણાની કરકરી પેસ્ટ તૈયાર છે. ઈચ્છા હોય તો કાચા શિંગદાણાની બદલે કાજુ બદામ જેવા ડ્રાય ફ્રૂટનો ઉપયોગ પણ કરી શકાય છે. હવે તેને એક વાસણમાં કાઢી લઈશું. ખજૂર શિંગદાણાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે જે પૌવા શેકીને તૈયાર કર્યા હતા તેમાંથી કરકરો ભૂકો તૈયાર કરીશું. પૌવામાંથી કરકરો ભૂકો તૈયાર કરી લીધો છે, હવે તેને આ પેસ્ટમાં ઉમેરી દઈશું. હવે 3 ચમચી ઢોકળાનું છીણ ઉમેરીશું. 2 ચમચી ઓગાળેલું ઘી ઉમેરીશું. વધુ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આમાંથી લાડુ વાળી તૈયાર કરી લઈશું. આ રીતે બધા લાડુ વાળી લઈશું. બધા લાડુ વાળીને તૈયાર કરી લીધા છે, હવે તેને ટોકરાના છીણથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થતા અને ઘી ખાંડનો ઓછો ઉપયોગ થતા હોય તેવા દિવાળી સ્પેશિયલ ખજૂર પૌવાના લાડુ. અને હા,